વરસાદના મોસમમાં જો ગરમ ગરમ અને એકદમ ફૂલેલા ટેસ્ટી આલુ પરોઠા જો મળી જાય તો શું વાત છે। તો આજે આપણે આ એકદમ સરળ રીતે આલુ પરોઠા બનાવવાના છીએ। આ રેસીપી તમે એક વખત જરૂર ટ્રાય કરજો। આ રેસીપીથી તમારા આલુ પરોઠા એકદમ સરસ ફૂલેલા બનશે અને તે વળતી વખતે જરા પણ ફાટશે નહીં। તો ચાલો શરૂ કરીએ આ રેસીપી। અને જો તમને મારા વિડીયોઝ ગમે તો તમે મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો હવે મેં સૌથી પહેલાં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, તેને આપણે સારી રીતે ચાળી લઈશું। ઘઉંના લોટને સારી રીતે ચાળ્યા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરો। અહીંયા મેં 2 ચમચી તેલ ઉમેર્યું છે, જેનું આપણે મોણ દેવાનું છે। તો તેને હવે આપણે એકદમ સારી રીતે લોટ સાથે મિક્સ કરી લઈએ। તો હવે આપણે એમાં થોડું કરીને પાણી એડ કરતા જઈશું અને એક સોફ્ટ આપણે લોટ બાંધીને રેડી કરવાનો છે। તો તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે। તો તેને 10 મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દેવાનો છે। ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈએ। તેના માટે મેં અહીંયા 5 બટેટાને બોઇલ કરી અને તેના છૂંદો કરી લીધો છે। તેમાં મરચાં નાખી દીધા છે લીલા, આદું નાખેલું છે, થોડી કોથમરી એડ કરી દઈએ। હવે લાલ મરચું પાવડર, થોડું ધનિયા જીરા પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે। અહીંયા આપણે થોડો લીંબુનો રસ પણ ઉમેરીશું, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને અહીંયા મેં આખું જીરું પણ એડ કર્યું છે। જો તમે ગરમ મસાલો ખાતા હોય તો આમાં એડ કરી શકો છો। તો આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે અને હવે 10 મિનિટ થઈ ગઈ છે। તો આપણે આપણો લોટ ચેક કરી લઈએ। તો તેને આપણે થોડીક વખત માટે મસળી લઈશું, જેથી તે વધારે સોફ્ટ થઈ જાય। તો હવે આપણો લોટ એકદમ સારી રીતે સોફ્ટ થઈ ગયો છે। તો એમાંથી થોડુંક આપણે લોટ લેવાનો છે અને તેનું આપણે ગોળું બનાવવાનું છે। તો તમે જોઈ શકો છો મેં આને એકદમ ફ્લેટ બનાવી લીધું છે। તો હવે આપણે તેને ઘઉંના લોટમાં સારી રીતે ડસ્ટ કરવાનું છે, પછી હાથેથી થોડુંક ફેલાવી લઈશું અને પછી આપણે વેલણની મદદથી તેને સારી રીતે વણી લેશું। આપણે તેને અડધું જ વણવાનું છે, તો અને વચ્ચેથી આપણે તેને થોડું જાડું રાખવાનું છે। હવે મેં થોડુંક સ્ટફિંગ લીધું છે અને તેનો બોલ બનાવી અને તેને આપણે આવી રીતે વચ્ચે મૂકવાનું છે અને આપણે જે હું આવી રીતે વિડીયોમાં બતાવું છું એવી રીતે તેને એકદમ સારી રીતે સીલ કરી દેવાનું છે, જેથી આપણું મિશ્રણ બહાર ન આવે। તમે જોઈ શકો છો। અને હવે આપણે જેમાં વધારાનો લોટ છે તેને કાઢી નાખીશું, જેથી તે એકદમ સરસ ટેસ્ટ લાગે આપણને અને વધારે લોટ મોઢામાં ન આવે। અને હવે આવી રીતે તમે એને સારી રીતે ફ્લેટ કરી લો। પછી તેને આપણે પાછું એક વખત લોટમાં સારી રીતે ડસ્ટ કરી લઈશું અને હવે આપણે તેને એકદમ હળવા હાથે વણવાનું છે। તો તમે જોઈ શકો છો હું આને એકદમ હળવા હાથે વણી રહી છું। આવી રીતે તમે તેને સરસ રીતે સ્ટફ કરશો તો તમારું સ્ટફિંગ બહાર નહીં આવે। તો હવે આપણે તવાને ગરમ કરવાનું છે। તવો ગરમ થઈ જાય એટલે તેમાં આપણું પરોઠું મૂકી દેવાનું છે। હવે તે એક સાઈડ ચડી જાય, શેકાઈ જાય સારી રીતે એટલે તેને ફ્લિપ કરતું જવાનું છે અને તેને 2 સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી એને આવી રીતે શેકવાનું છે। પછી તેને તાવીટાની મદદથી થોડું ઓઇલ એપ્લાય કરો। તમે અહીંયા બટર કે ઘી પણ વાપરી શકો છો। તો હું જેવી રીતે વિડીયોમાં બતાવું છું તેવી રીતે 2 સાઈડ સરસ રીતે ઓઇલ લગાવી દેવાનું છે। તમે જોઈ શકો છો આપણું પરોઠું એકદમ સરસ ફૂલી ગયું છે। તો બસ આવી જ રીતે બધા જ પરોઠા રેડી કરી લ્યો। તો આપણા આલુ પરોઠા એકદમ ટેસ્ટી અને ફૂલેલા રેડી થઈ ગયા છે। મેં તેને અહીંયા દહીં સાથે અને થોડા ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે। જો વિડીયો ગમે તો તેને લાઈક કરજો।